હેલો ફ્રેન્ડ્સ, આજે ફરીથી આપણે પ્લસ એકાઉન્ટિંગ સોફ્ટવેરમાં બીજો એક નવો પોઈન્ટ જોશું. હવે ફ્રેન્ડ્સ, આજનો આપણો પોઈન્ટ છે થોડુંક એડવાન્સમાં જોશું. અહીં મોસ્ટ ઓફ આપણે જો ગામડામાં આપણે વેચાણ કરતા હોય અથવા તો અહીં તાલુકાની આપણે જરૂર હોય તો એ તાલુકો, ડિસ્ટ્રિક્ટ એ બધું એડ કઈ રીતે કરી શકીએ. અહીં સૌપ્રથમ ફ્રેન્ડ્સ માસ્ટરમાં એકાઉન્ટમાં જોશું. આપણે જ્યારે નવું માસ્ટર ક્રિએટ કરીએ ત્યારે એની કાંઈ ડિટેલ્સ આવતી નથી. અહીં ABCDનું માસ્ટર ક્રિએટ કરીશું. અહીં સન્ડ્રી ડેપ્ટર્સ રાખીશું અથવા ક્રેડિટર રાખી દઈશું. અહીં સિટી નેમ આપને જોવા મળશે, એરિયા નેમ જોવા મળશે, અહીં ગુજરાત જોવા મળશે. હવે ફ્રેન્ડ્સ, અહીં સિટી નેમને આપણે તાલુકો રાખી દઈશું. અહીં એરિયા નેમ એટલે પોતાના વિસ્તારમાં કયા એરિયામાં રહીએ છીએ એ જોશું. અહીં સ્ટેટ છે એ ગુજરાત છે. હવે ફ્રેન્ડ્સ, અહીં ડિસ્ટ્રિક્ટ આપણે આપેલું નથી તો એ ડિસ્ટ્રિક્ટ આપણે એડ કરવું છે અથવા તો વધારાની કંઈ પણ ડિટેલ માસ્ટરમાં એડ કરવી છે તો એ કઈ રીતે કરીશું. તો અહીં સૌપ્રથમ સેટઅપમાં જશું. એમાં કંપની સેટઅપમાં અહીં કસ્ટમાઇઝેશનમાં જશું. એમાં ફ્રેન્ડ્સ પહેલો ઓપ્શન છે યુઝર ફિલ્ડ રિક્વાયર્ડ. અહીં તમારે નો હોય તો ફ્રેન્ડ્સ યસ કરવાનું રહેશે. ત્યાર પછી નીચેનો ઓપ્શન છે યુઝર ફિલ્ડ. અહીં યસ આપીને ઓકે કરીશું. અહીં ફ્રેન્ડ્સ યુઝર ફિલ્ડમાં નવું એડ કરી દેશું. અહીં જેમાં આપણે ડિટેલ્સ એડ કરવી છે તો અહીં અકાઉન્ટ માસ્ટરમાં ડિટેલ્સ એડ કરવી છે. ટેબ આપી દેશું અકાઉન્ટ માસ્ટર સિલેક્ટ કરીને. ડિટેલ્સ આપણે ક્યાં એડ કરવી છે, ઉપર એડ કરીશું તો હેડર રાખીશું, વચ્ચે એડ કરવી છે તો મિડલ રાખીશું, ત્યાર પછી નીચે એડ કરવી હોય તો ફૂટર રાખીશું. અત્યારે હેડર રાખી દઈશું. અહીં ફ્રેન્ડ્સ લઈ લેશું ડિસ્ટ્રિક્ટ. અહીં ડિસ્ટ્રિક્ટ એડ કરવું છે. અહીં લઈ લેશું મેમો અથવા તો અહીં ફ્રેન્ડ્સ કેરેક્ટર પણ આપણે લઈ શકીએ. અહીં કેરેક્ટર પણ તમે કરી શકો. પરંતુ જો તમે કેરેક્ટર કરેલું હશે તો જ્યાં સુરત આવે છે ફ્રેન્ડ્સ એવા જિલ્લામાં તમારે સુરત 1, સુરત 2 એ રીતનું થશે નહીં. એટલે માટે આપણે અહીં મેમો રાખીશું. એન્ટર આપી દઈશું. અહીં નન કરીશું. ફોર્મેટમાં કાંઈ પણ નહીં કરીએ. એક્ઝિટ ઓન એન્ટર આપી દઈશું તો યસ કરીશું. ઓકે કરી દઈશું. એસ્કેપ આપીને યસ કરીને સેવ કરીશું. ફરી એસ્કેપ આપીને સેટઅપ સેવ કરીશું. હવે ફ્રેન્ડ્સ, અહીં માસ્ટરમાં જઈ નવું એકાઉન્ટ ક્રિએટ કરીશું તો આપને ડિસ્ટ્રિક્ટ જોવા મળશે. અહીં નેમ રાખી દઈશું ABCD. ગ્રુપ નેમમાં સન્ડ્રી ડેપ્ટર્સ ક્રેડિટર લઈ લેશું. અહીં ફ્રેન્ડ્સ તમે જોશો તો હવે તમને ડિસ્ટ્રિક્ટ જોવા મળશે. અહીં ડિસ્ટ્રિક્ટમાં રાજકોટ રાખી દઈશું. ઓકે કરીશું. સિટી તમારે જે લાગુ પડતું હોય એ તમે એડ કરી દેશો. આ પ્રમાણે ફ્રેન્ડ્સ આપણે ડિસ્ટ્રિક્ટ, તાલુકો, અધર કાંઈ ડિટેલ માસ્ટરમાં એડ કરવી હોય તો એ એડ કરી શકીએ. થેન્ક યુ ફ્રેન્ડ્સ. આજનો પોઈન્ટ અહીં પૂરો કરીએ. ખાલી ફરીથી એક નવો પોઈન્ટ જોઈશું. થેન્ક યુ.